પર બેઝ છે. અને બીજી ઘટના એ કે આપણે બહુ બધા લોકો સુધી, બહુ બધા ફેમિલી સુધી પહોંચવું છે. મને ઓડિયન્સમાં ઘણા બધા મમ્મી પપ્પાનું એ આવી ફિલ્મો જોઈ શકીએ ને ઇન્ડસ્ટ્રી વધારે આગળ આવી શકે. આઈ નો બીજા છે ને આખું અમારું એક ગ્રુપ છે, આઈ નો કેપિટલ છે. આજે ઓલા મૂવી જોવા આવી તો ધરપકડ જેનો હીરો હમણાં અહીંયા સાક્ષાત છે અને એ મૂવી બહુ જ માઇન્ડ છે જે ક્રાઇમ પર જે સ્ક્રાઇમના રિલેટેડ છે. પ્લીઝ ગો એન્ડ વોચ ધેટ મૂવી એન્ડ રિપોર્ટ એન્ડ ગીવ ધ